ધોરણ 2 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 2 એનું સ્વાધ્યાય જોઈએ। સૌથી પહેલા જોઈએ કોમ્પ્યુટરના મુખ્ય ભાગોને ઓળખી તેના નામ લખો। તો અહીં જુદા જુદા કોમ્પ્યુટરના ભાગ આપેલા છે, એની સામે એરો આપેલા છે, એરોના બોક્સ ઉપર તમારે નામ લખવાનું છે। તો જોઈએ આ જે છે આ એરો એ મોનિટરનો છે, આ સીપીયુનો છે, આ પ્રિન્ટરનો છે, આ કીબોર્ડનો છે, આ માઉસનો છે અને છેલ્લા સ્પીકર છે। હવે ઓળખી કાઢો, આ જે છે એનું નામ લખવાનું છે। હું ઓન હોઉં તો તમે બધા જ અક્ષરો કેપિટલમાં ટાઈપ કરી શકો, એનો જવાબ આવે છે કેપ્સલોક। ત્યારબાદ બીજું, તમે મારામાં કાર્ટૂન જોઈ શકો છો, જવાબ આવશે મોનિટર। ત્રીજું, હું પોઇન્ટિંગ ડિવાઇસ તરીકે પણ જાણીતું છું, જવાબ આવશે માઉસ। ચોથું, હું તમને કર્સરની જમણી બાજુ રહેલા અક્ષરોને ભૂંસી નાખવા માટે મદદ કરું છું, જવાબ આવશે ડિલીટ। પાંચમું, હું કર્સરને લાઈન લીટીના અંતમાં લઈ જાઉં છું, જવાબ આવશે એન્ડ। ત્યારબાદ છઠ્ઠું, કર્સરને નવી લાઈન લીટી પર લઈ જવું હોય તો એન્ટર। સાતમું, કેપ્સલોક કી શરૂ હોવા છતાં આ કીનો ઉપયોગ કરી તમે અંગ્રેજી મૂળાક્ષરને નાના અક્ષરમાં ટાઈપ કરી શકો, એટલે કે સ્મોલ અક્ષરમાં ટાઈપ કરી શકો, જવાબ આવશે શિફ્ટ કી। કીબોર્ડમાં શિફ્ટ કી 2 જગ્યાએ હોય છે, એટલે ટોટલ 2 કી હોય છે કીબોર્ડની અંદર। આઠમું, 2 અક્ષરો કે 2 શબ્દ વચ્ચે જગ્યા છોડવા માટે આ કી વપરાય છે, કઈ કી વપરાય છે? સ્પેસ બાર કી। નવમું, આ કીને F1 થી F12 નંબર આપવામાં આવેલું હોય છે, એનું નામ છે ફંક્શન કી। 10મું, આ કીની મદદથી તમે કર્સરને ઉપર નીચે તેમજ ડાબી જમણી બાજુએ ફેરવી શકો છો, એનું નામ છે એરો કી। 11મું, આ કીની મદદથી આંકડાઓ ટાઈપ કરી શકો છો, જવાબ આવશે નંબર કી। 12મું, શોર્ટકટ મેનુ ઓપન કરવા માટે માઉસનું આ બટન વાપરવામાં આવે છે, તો કે રાઈટ બટન। 13મું, આ ભાગને VDU કહે છે, વિડીયોનું પૂરું નામ થશે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ મોનિટર। 14મું, મને કોમ્પ્યુટરના મગજ તરીકે ઓળખવામાં આવે છે, જવાબ આવશે CPU। ત્યારબાદ 15મું, હું તમે કોમ્પ્યુટરમાં દોરેલા ચિત્રને કાગળ પર છાપી આપું છું, જવાબ આવશે પ્રિન્ટર। તો અહીં આપણું ચેપ્ટર છે તે પૂરું થાય છે। થેન્ક યુ।